વસનારા પણ ભરમાણા મોટાના તળિયા ન મળ્યા. આ અર્જુન કાયમ ભગવાન કૃષ્ણ સાથે રહે છે, પણ સાંભળી લ્યો કે આ નારાયણ જ છે એ જ જો અર્જુનને ખબર હોત તો ભગવાનને 11મા અધ્યાયમાં એને વિરાટ રૂપ ન દેખાડવું પડ્યું. કૃષ્ણને થયું કે આ મને પ્રશ્ન પૂછતો જ જાય છે અર્જુન, મારું માનતો નથી. અને ભગવાન એમ કે એ હું છું, એ હું છું. અર્જુન કે શું મંડાણા બે ભેગા પથારીમાં હોય છે, મારી જેવું તમે ખાવ છો, અને તમે એમ કહો છો કે હું ભગવાન છું. અને આ બધું મને હામું ફિલ્મ ઘોડે દેખાડો તો હાસું માનું, હાદી ભાષામાં વાત કરું તો. ત્યારે ભગવાન કૃષ્ણ ને થયું મારું વાળ કરી ભારે, આ તો એને મને મામા ફૂઈ નો સમજે સા. અને પછી ભગવાને વિરાટ રૂપ દેખાડ્યું છે. બહુ ઝીણી વાત છે. જ્યારે વિરાટ રૂપ જયારે એને દેખાડ્યું ત્યારે કૃષ્ણ કેવા લાગે છે? કે વાલા તારા વિરાટ રૂપ ને જોઈ આજ ધનંજય ધ્રુજી ઉઠ્યો રે ઓ, આ કનિયો સાહેબ જે કૃષ્ણ વ્રજમાં વાહણી વગાડતો હતો. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો હોય
ભગવાન કૃષ્ણ જેની વિરાટ રૂપ ધારણ કરે કુરુક્ષેત્ર ના મેદાનમાં, અને અર્જુન કહે છે કે કેવો લાગે છે ભગવાન, કેવાલા તારા વિરાટ રૂપ ને જોઈ ધનંજય તુજી, ધનંજય તુજી, ધનંજય તુજી. ત્યાં ભગવાન કૃષ્ણ ની સામે જ્યાં અર્જુન ને જોયું, હવે સાંભળજો, થાર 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 અર્જુન ધ્રુજે છે. વાત હવે સાંભળજો, ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન જો જોઈ કેવો લાગુ છું, ધ્યાન દેજો, શબ્દ બહુ નાનો છે. કાકાને ગીતા અતિ પ્રિય છે, ભગવદ્ ગીતા કાકાને અતિ પ્રિય છે, લગભગ તો એના કંઠસ્થ છે. અને એટલું નહીં, હું જાહેરમાં બીજે ઘણી વાર કહું છું કે ગોવિંદ કાકા પાસે કોઈ એવા નાના વિદ્યાર્થી કંઈક મદદ લેવા આવે ત્યારે એટલું જ કે બેટા એક ગીતાનો અધ્યાય પૂરો કરી દે ને તો તને 1,00,000 રૂપિયા હું તારી ફી ભરી દઈ. કાકા મને બહુ ગમે છે, પણ આમાં શબ્દ એ છે એટલે કે મને બહુ વાત એ છે કે ભગવાન કૃષ્ણએ એવું કીધું કે હવે મારી હામું જો તને કેવો લાગુ છું, ઓલો કે મને કાંઈ દેખાતું નથી. અને ત્યારે ભગવાન કહે છે કે હવે તને મારી દ્રષ્ટિ આપું તો તને હું દેખાઉં. જે વ્યક્તિને જોવા હોય ને એની દ્રષ્ટિથી જોવો તેઓ તમને દેખાય, તમારી દ્રષ્ટિએ જોવો તો ન દેખાય કાંઈ. આપણે આપણી દ્રષ્ટિએ જોવા જઈએ છીએ, આમ છે ને તેમ છે ને ભલાનું છે ને, રહેવા દે ને ભાઈ. જ્યાં સુધી ભગવાન કૃષ્ણ જેને આપણો સદગુરુ અથવા તો આપણો માલિક આપણને જ્યાં સુધી દ્રષ્ટિ ના આપે ત્યાં સુધી એને આપણે જોઈ ન શકીએ. અને કા અહમ આપણામાં આવી જાય તો આપણને કાંઈ ન દેખાય. બાપુ ગોપી ગીતમાં છેલ્લી જ પંક્તિ, મદ આવ્યો ગોપીઓને, અમે આને જ્યારે કે જ્યારે વિયો આવે છે રાસમાં, એટલો જ મદ આવ્યો તો આખીનો અંધારપટ થઈ ગયો ને કૃષ્ણ દેખાતો બંધ થઈ ગયો. આ ગોપી ગીતમાં શૈલી પંક્તિ, કૃષ્ણ દેખાતો બંધ, શું કામ, અંદર મદ આવ્યો, ગમે આને જ્યારે કહે ત્યારે આવે છે. પછી તો ભગવાન વૈયા ગયા, પછી ભાગવતનો પ્રસંગ એટલે મને ગમે. પછી તો ભગવાને રાસલીલા પૂનમ્યું આવ્યું પણ રાસ ન કર્યો ભગવાને. પછી ફરી વાર બધી ગોપીઓ કીધું કે કાંઈક કરો ને, કૃષ્ણ કેજ્યું રમ્યું નથી. પછી ભગવાન કૃષ્ણે કીધું કે હવે છે ને તમારે એકલ્યું નહીં આવવાનું, ગામમાં ડખો થાય, તમે એકલો આવો છો ને મારે રાસ લેવાનો, એની કરતા હવે યુગલ ગીત તમારે સજોડે આવવાનું. આ તેદુનું આપણે બધે યુગલ જામ્યું નવરાત્રિમાં, તોય બે માણા ગરબે રમવા ગયા. અમુક ઉંમર સુધી જ ગરબા હારા લાગ્યો, એક હો 40 કિલો ને સણિયા સોળી ન પહેરાય. ના ભાઈ, આ અમુક માપમાં હોય તો જ મજા આવે ભાઈ. હા કાકા, હું એકવાર ગીતાજી વાંચતો હતો ને, પછી એમાં ઓલું છે ને કે કર્મ કર ફળની આશા ન રાખ, તો મને પછી છે ને હા ભણજો, મને એક ગમ્યું એટલે કહું. હા મેં કીધું સારું આ ખોટું છે, સારો પ્રોગ્રામ કરીને પૈસા ન મળે, કર્મ કરીને ફળ ન મળે, ભગવાન ના પાડી. હા ભણો, બહુ બહુ સરસ મને સમજાણું એ વાત કરું છું ભાઈ. એમાં આણ કારણ કે અહીંયા બધા એવા વિદ્વાનો બેઠા, ખેતી કરીએ અને ખેડ ન મળે, હીરા ગણીને પગાર ન થાય, ડ્રાઇવિંગ કરીને પગાર ન મળે, હાંગળીઓ મારીને પાણા કાઢીને પેમેન્ટ ન થાય. ભગવાને ના પાડી કે ના, તું તાર ફળની આશા નથી રાખવાની. અને પાછું કાકા કેવું કીધું ખબર, કે બહુ ફળની આશા રાખી દુઃખી થાય લે. અને મને સારું સમજાણું નહીં, કારણ કે ત્યારે આપણે ક્યાંય એવડી તો બુદ્ધિ હોય નહીં એને સમજવાની, તો એને સમજી જાય થોડો પછી કઈ. પણ એક મને પછી મગજમાં જ ગળી ગયું કે સારું આ ભગવાને આવું કેમ કીધું. પછી વળી પાછો વિચાર એ આવ્યો કે કદાચ આપણા ખોરડે આવ્યો એટલે આવી બુદ્ધિ છે. ના, ઈશ્વર ઈશ્વર, પરમેશ્વર પરમેશ્વર. આજે પૂંજી ભાઈ શ્રી બહુ સરસ વાત બે ત્રણ કરી. પણ પછી કાકા મને સમજાણું, ભગવાન એમ કહે છે કે અર્જુન તું કર્મ કર ફળની આશા ન રાખ, દેવું ન દેવી મારે જોવાનું છે. પછી મને નક્કી થયું કે જ્યાં સુધી તમે તમારું એવું કર્મ નહીં કરો હામાવાળો સ્વીકારે એવું, ત્યાં સુધી એનું ફળ નહીં મળે.
આપણું કર્મ એવું હોવું જોઈએ. પછી મને નક્કી થયું કે હું પ્રોગ્રામ કરું છું. હવે તમે સાંભળો, દાખલા તરીકે કોઈ પણ છોકરા ભણે છે એનું કર્મ કરે છે, પછી જે ડિગ્રી લેતા જાય એ બધી કર્મની ફાઇલો તૈયાર કરે. પછી દાખલા તરીકે એસઆરકેમાં ઇન્ટરવ્યુ છે, સાંભળજો, એસઆરકેમાં ઇન્ટરવ્યુ છે, કાકા બેઠા હોય અને આવીને એ જે સામો જે ડિગ્રી લઈને જે ભણીને આવ્યો છે એના કર્મની પોટલી એટલે ફાઇલ મૂકે કે આ મેં કર્યું છે, આ ઉપાધિ અહીંથી લીધી છે, આ ઉપાધિ અહીંથી લીધી છે. અને જેટલું જાણતા જાણવા જાવશો ને એટલે ઉપાધિમાં જાવશો. મારા આમ જેથી આપણે હાવ તળિયા મારતા હતા તેથી કાંઈ ઉપાધિ હતી. માળું નક્કી જ નથી થતું કે આપણે શું કામ નીકળ્યા છીએ. જેમ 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 આગળ વધતા જાઓ. હમણાં હું એરપોર્ટમાં બે ચાર દી પહેલાં ઉતર્યો તો પોલીસવાળા ભાઈ ઊભા થયા, તે મને ફોટા પડાવ્યા. મને કે માય ભાઈ થોડુંક કામ છે. હું કહ્યો ને, મને કે યાર આ બધું મને કે સમજાતું નથી. હું સમજાતું નથી? મને કે ભાગ એટલે હું, અને ભાગમાં હોય તો જ થાય. મેં કીધું ના, ભાગ બનાવવું પડે. મને કે ભાગમાં છે, ભાગમાં ભાગમાં હતું માણા છે, અને ભૂણ ઊંચું હોત તો આપણે ક્યાં પીડ્યા હોત? હે, આ ભાગમાં જ માણા થયા છે. અને તમારા ભાગમાં મેં કીધું સાહેબ લખેલું હતું કે તમારે પોલીસ થવાનું, એટલે તમે પોલીસ થયા. મને કે એ બરાબર ને? મેં કીધું એ બરાબર, પણ તમે સાંભળજો, તમારા આઈજી છે ને એ પોલીસ જ છે. પછી તમારે કોન્સ્ટેબલ રહેવું છે કે ડીજી થવું છે એ તો તમારા હાથની વાત છે. પછી પણ કહેવાય પોલીસ. આપણા ભાગમાં લખી નાખ્યું છે કે ડ્રાઈવર થવાનું છે, તો પછી રિક્ષાનું ગોવિંદ કાકાનું? ગોવિંદ કાકાને ડ્રાઈવર થવું કે નાની માના ખેલ છે? ભાગમાં હોય તો થવાય, અને રિક્ષાનો ડ્રાઈવર જ કહેવાય, અને પાછું પ્લેનનો પાયલોટ એ ડ્રાઈવર જ કહેવાય. એ ભાગ આપણે બનાવવું પડે. ભાગમાં ભગવાને ખાનામાં એટલું જ લખેલું હોય કે તમે હીરાવાળા થાઓ, એ પછી કેરેટિયા કે શેટિયા, એ ભાગ આપણે બનાવવાના છે. પોઈન્ટ એક ના કે પલસું બનાવવું છે કે, કારણ કે મેં ઘેહા છે. હા તો હું તળિયા મથાળા પેલ ઘાટ, અને તેથી તો કાકા પ્લાન ખાલી પેનથી લેવાનો આવતો. હું પ્લાન એવી સાઈન કરતો ને, ખરેખર ટેબલાને ખાલી ઘઉં જ પડે સાહેબ, એવું તો હું ટેબલું લાવતો હતો. એ ઓલા ઓલા ઓલો ભાર આવે ને આપણે સિંહાનો, એમાં નાખીને તોડતો. એટલે હજી નાનો જ જઉં અને જીવરો જ જઉં. પણ મૂળ વાત મારે જે વાત મને ગમી એટલે કાકા કહું કે ભગવાને એવું કીધું તું કર્મ કર તો ફળની આશા ન રાખ. પણ પછી ખબર પડી કે કર્મ એવું કરો જ્યાં સુધી તમારું કરેલું કર્મ સામા વાળો નહીં સ્વીકારે ત્યાં સુધી ફળ નહીં મળે. આઠ દસ જણાની ફાઇલ પડી હોય એ ફાઇલો જોતા જોતા યોગ્ય કર્મ ન લાગ્યું કે ના ભાઈ આ નહીં ચાલે, પણ જેવું એનું કરેલું કર્મ આપણને ગમ્યું, ઓહ ઓલરાઈટ બરાબર છે યાર ગુડ, અને જેવું એ કર્મ તમે સ્વીકારી લેશો એનું કરેલું, તરત એને બીજે જ મહિને પગાર એનો ચાલુ થાય, ફળ આવવાનું ચાલુ થાય. પણ જ્યાં સુધી તમારું કર્મ સામાવાળો નહીં સ્વીકારે ત્યાં સુધી તમારું ફળ કોઈ દી તૈયારી નહીં થાય ભલામણે. અને ત્રીજી વાત, ભગવાન કૃષ્ણ દ્રષ્ટિ આપે છે એમ આપણા વડીલો આપણને જીવન જીવવાની દ્રષ્ટિ આપે છે કે આવી રીતે જીવજો, તમને હેરાનગતિ નહીં થાય. આમ કરીએ તો આમ, આમ કરીએ તો આમ. ત્રીજી વાત, ભગવાને આપણને જે પાત્ર આપ્યું છે બરાબર ભજવવાનું. દાખલા તરીકે આમાંથી કોઈ પણ માણસ છે એ એક નાટક આપણે અહીંયા ભજવીએ ભાઈ, અને એ નાટકનું પાત્ર દાખલા તરીકે એ શિવાજી બનીને સ્ટેજ ઉપર આવે. હવે શિવાજી બનીને સ્ટેજ ઉપર આવે અને એ એટલો બધો જે પાત્ર જેણે કાકા લીધું છે એ એટલો બધો વિવેકી છે, જ્યારે એના પિતાને ભાળે છે તો દોડીને પહેલાં તો પગે લાગે છે. આવો વિવેકી છે, સારો છોકરો છે. એ જ છોકરે શિવાજીનું પાત્ર લીધું અને એના બાપુજી આવ્યા તો શું કરવાનું? ત્યારે એ પગે લાગવા નહીં દોડે. અથવા તો એના બાપુજી ટેસ્ટથી એને શિવાજીના રૂપમાં જોશે, એ સ્ટેજ ઉપર આવીને એમ કહે ઘેર ભેગો થાને એ રમલા હાલે ઘીરે રમલો નહીં કે શું કામ? ત્યારે એને પાત્ર છે એ શિવાજીનું લીધું છે એમ સાંભળી લ્યો.
આપણે જ્યારે જે પાત્ર લીધું છે ને, પછી આપણે મેનેજર હોય, માલિક હોય, કારીગર હોય, પણ જે પાત્ર લીધું છે ને એ પાત્ર ભજવી નાખશો ને ભલા માણા, પછી એમાં કાકા દાદા ભાઈ કાંઈ ના આવે. મારું પાત્ર જે આપ્યું છે મને ભગવાને, એ મારે ભજવવાનું છે. અને જે પાત્ર ભજવી નાખે ને એને 100% પ્રમોશન મળે સાહેબ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે અમારું પાત્ર શું છે? અમે જો નીચે બેઠા હોઈએ, સામે હોઈએ ત્યારે કાકા એ બેસે, પણ અત્યારે મને ઘનશ્યામભાઈ લાખાણીને અહીંયા સામે તમારી સામે આનંદ કરાવવા માટે અમને મૂક્યા છે. પછી એમ કે આ તો માથું દુખે છે, ઘીરે રેવાય માયા, બીજાનો વારો આવે. કર્મણી રાધિકા, જ્યાં સુધી આપણું કર્મ અમને અમને ભાઈ પેમેન્ટ શું કામ, પ્રોગ્રામમાં માણસો શું કામ બોલાવે? તમે સ્વીકારો છો એટલે અહીંયા અમી બેહીને તમે હળુડ હળુડ ઊભા થઈ જતા હોય તો બીજી વાર શું કે હવે એને બોલાવતો ને કોઈ ભોઈ જો ભાઈ સાંભળતું નથી. કર્મ અમે બોલીએ છીએ એ આપ સાંભળો છો, સ્વીકારો છો, એટલે અમને આનંદ આવે છે. એક ભાઈને એની પત્નીએ કીધું, જો કાકા આમ જાય તોય વાંધો ને આમ જાય તોય વાંધો. એની પત્નીએ કીધું કે ઝાડવે સડતા આવડે, તો ઓલો વળી એમ આમ સુધરેલો હોય ને એમ કે એકચ્યુઅલી ગાંડી હું કે દી ઝાડવે ચડ્યો, આમ પોચો પોચો મળ્યો થવા. અરે કે તમને ઝાડવે ચડતા ના આવડતું? અરે ગાંડી હું કે દી ઝાડવે ચડ્યો. સૌજી કાકાઓ બહુ સરસ જોક છે, હળવો છે, ઝીણો એવો પચી જાય ને એવો ફટ દાદા. જો ભાઈ અમારા જોક્સ એવા જ છે કે 80 વર્ષ થાય લઈ અને 8 મહિનાના છોકરા સુધી, 8 મહિનાના છોકરા આવે, કારણ કે હવે એ 8 મહિનાના છોકરા મોબાઈલ જોતા થઈ ગયા છે ડોહા. હા હારું આ છોકરું માળું વળી લે, અત્યારે કેટલા તૈયાર થઈને આવ્યા બોલો. આપણે 7-8 વર્ષ ના ખ્યા ત્યારે એ કોડે એ કો એકડે મીંડે ઘમ, અને અત્યારે 2-2.5 વર્ષ નું છોકરું એ બી ચીલી એ જી નાલી નીકળ્યા ગાંધી જી. આ 21મી સદી છોકરાના હાથમાં દેતા ની મોબાઈલ, લોક ખોલતા આવડે ડોહા, બાળ દીધો મોબાઈલ ઓળખી જાય ડોહા, કારણ કે માણસનો પરિચય એના મોબાઈલમાં પડેલો હોય છે. આજે દાદાએ ઘણી વાત કરી મોબાઈલ, અને હું તો એટલું જ કહું કે તમે કોઈ પણ વસ્તુ ડાઉનલોડ કરો ત્યારે કીબોર્ડ ઉપર તમારી આંગળી જાય ત્યારે એક ક્ષણિક અટકી જાજો, અને એટલો જ વિચાર કરી લેજો કે હું કોનું સંતાન છું, મારો બાપ કોણ છે, અને હું ક્યાં રાષ્ટ્રનું સંતાન છું, અને મારે કઈ વસ્તુ ડાઉનલોડ કરવી જોઈએ, એટલો વિચાર કરશો તો તમને ચોખ્ખી ખબર પડી જાય. હા, જે જે વસ્તુ તમારા બોડીને ટચ થઈને રહી છે એમાં તો પવિત્ર વસ્તુ રાખો, બાકી કાંઈ આ કાંઈ અટક્યું અટકેવું છે નહીં. પણ માની લ્યો, મારે એક બીજી વાત કરવી તમને કે કદાચ માની લ્યો છોકરાના મોબાઈલમાં બાપના હાથમાં મોબાઈલ આવી જાય અને છોકરાના મોબાઈલમાં કાંઈક હોય એવું, તો એ બાપ ખીજાઈને કહીએ કે ખબરદાર જો આવી કઈ વસ્તુ રાખી છે તો નહીં મોબાઈલ લઈ દઉં, આવું બાપ કહી દે. પણ બાપુજીનો મોબાઈલ છોકરાના હાથમાં આવી ગયો અને ભૂલથી એમાં આવું નીકળ્યું કાંઈ, સાહેબ મોટી જવાબદારી થઈ જાય છો. નહીં, હા, આ જેટલી વસ્તુ સારી છે એટલી ખરાબ છે ભાઈ. વરસાદ અતિ સારો જ તે, એ ન આવે તો હરિયાળું ન થાય, પણ એટલો પાછો નળીમાં ગારોય થાય છે, તો નળના ગારા હાટું કાંઈ વરસાદને કાઢી ન મુકાય, એમ થોડું ઘણું કોઈ ડાઉનલોડ કરતું હોય ને એ કચરો કાઢવાનો હોય ભલા માણા. આની અંદર ભાગવતે આવે છે, આની અંદર ગીતા પણ આવે છે, એટલું નહીં. હાથ હાથ પેઢીઓ નહીં, આપણી સંસ્કૃતિ આમાં સુપાયેલી પડી છે, ડાઉનલોડ કરજો નીકળશે. એટલે ઓલા એ બહુ ઝીણો જોક છે, એની પત્નીને એની પત્નીએ કીધું એ કે ઝાડવે ચડતા આવડે છે, એ કે ગાંડે હું કે દી ઝાડવે ચડ્યો, ત્યાં તેની ઘરવાળી ખીજાણી વાંદરા માથા ગયા, ઝાડવે ચડતા તો વાંદરાઓ નહીં આવડે.
હવે ઘરવાળી એમ કહી દે કે વાંદરા માથા ગયા પછી તો મગજ જાય ને. એક મહિનો જાળવે સડતા શીખ્યો અને મહિનામાં વડવાએ ટીંગા તાવડી ગયો, જેમ વડવાંગડું પડ્યું આ માટી ખાઈને હર દિન હેઠો આવે. એક મહિનામાં શીખી ગયો ને એક મહિના પછી એની પત્નીને કીધું કે હેલો ડાલી હા વાર્યું એ કે ખંભે ધાર્યું. શું ઘુઘુ તમે આજે એટલા બધા હરખાયેલા દેખાવ છો? એ કે એકચ્યુઅલી સાચી વાત કરું શું, એ કે મને જાડવે ચડતા આવડી ગયું પાક્કું. તક હા તક તો તમારામાં વેન્દ્રામ ફેર હું લે